પહેલા હું પપ્પાને એક ક્વેશ્ચન પૂછીશ કે સર તમે તો ટીચર છો 1 to 5 માં ગવર્મેન્ટમાં, એટલે તમે તો સ્ટુડન્ટ સાયકોલોજી નાનપણથી જ બધાની સમજતા હો. તમને ચાર્વિક એકેડેમીમાં આવ્યા પછી શું એવું થયું કે જે એજ્યુકેશનમાં કંઈ પણ ચાલે છે રોંગ, એ તમને લાઈટ થઈ હોય ને તમને એમ લાગ્યું કે ના ચાર્વિકમાં ક્યાંક ને ક્યાંક આ બધું તમને પોઝિટિવ શું લાગ્યું? પહેલા આપણે એ વિચારીએ. એજ્યુકેશનમાં તો અત્યારે સાહેબ જે મોટી જાહેરાતો છે, ઓકે યસ, ખોટી જાહેરાતો, રાઈટ. પછી એકને એક બાળક છે એ જુદી જાહેરાતમાં સેમ બાળકના ફોટા જોવા મળે. યસ, પરફેક્ટ. એ વસ્તુથી જે વાલીઓ આકર્ષાય છે એ વસ્તુ અત્યારના સમયમાં મૂકવી જોઈએ. અને હકીકતે જે જગ્યાએ શું થાય છે ને શું વાસ્તવિકતા છે એ જોઈ અને મા બાપ એના બાળક માટે કોઈ જગ્યા પસંદ કરે તો ઈ વેલ એન્ડ ગુડ છે. આ વસ્તુ મેં ચાર્વિકમાં જોઈ. પરફેક્ટ. એ તમે ટૂંકમાં પ્રોપર જજ કરી છે. પણ તમારી ટીમ જે છોકરામાં શક્તિ હોય ઘણી વાર, પણ એ બહાર ના આવતી હોય તો એ બહાર કઢાવવાની તમારી જે આવડત અને જે મહેનત ઘણો પ્રોપર લાગ્યું. કારણ કે અમે રાત્રે આવીને પૂછીએ ને હીરાવને કે શું ચાલે છે તારે, કઈ રીતે બધું ચાલે છે. અને હું તમારી પાસે પહેલી વખત મળ્યો એટલે જે તમે ખુલ્લાથી જે વાત કરી ને, કારણ કે હું મારા બિઝનેસમાં ખુલ્લાથી જ વાત કરું. કોઈ પ્રકારની આમ થઈ જશે ને ઓલું થઈ જાય નહીં, જે કઈ છે એ સત્ય, આ ટ્રાન્સપરન્ટ છે. છે એવું મેં તમારી સાથે જોયું ને પહેલી વખત જ. અને ત્યારે કેપ્સ્યુલ બેચ કરી. યસ. પછી અમે હીરાવને પૂછ્યું કે શું તારો સ્કોર થશે, તો કે 273 ની આસપાસ થશે. તો એમાં તો કોઈ શક્યતા હતી નહીં. એટલે અમે અમારા ઘરના હિંડોરા ઉપર બેસીને ત્યાં જ ડિસિઝન લીધું કે ભાઈ આપણે રીનીટ કરવાનું છે અને 4 વીકમાં જ કરવાનું છે. મારા છોકરાનો છોકરો કદાચ એજ્યુકેશનમાં આગળ વધે ને તો બસ એક સ્ટેપ પછી હું તો આગળ વધી નથી. રાઈટ. એને બદલે મારો છોકરો જો એટલો આગળ વધ્યો ને તો મને એમ નથી એમ થયું કે ના પગથિયા ઉપર ચડ્યા અને તમારી સાથે મુલાકાત ને બધું થયું તો અમે પછી કઈ પૂછવાય નથી. આ સિવાય તમારા તરફથી કઈ એવા ઇનપુટ્સ કે જે તમને એમ લાગ્યું હોય કે એની જર્ની દરમિયાન કોઈક દિવસ એને કંઈ પણ તમને રજૂઆત કરી કે પપ્પા મને આ એક્ઝામમાં માર્ક્સ ઓછા આવ્યા તો શું કરું, કંઈ સ્ટ્રેસ એને ફીલ કર્યો હોય? એ તો એનો બટ નેચર સ્વભાવ છે. યસ. દરેકની એ સમય દરમિયાન અમે જે તે વખતે તમારી મુલાકાત લીધી અને એ સોર્ટ આઉટ થઈ ગયું છે. ઓકે. અને બહુ સારી રીતના સોર્ટ આઉટ થયા. તો જે કંઈ પ્રશ્નો આવ્યા સરસ. ચાલો. તમારી પાસે નથી મેસેજ મળ્યા કે કોઈ અમે નથી, તમે વાયદા એવા નથી કર્યા કે નથી અમારા બાળકને તમે કન્ફ્યુઝ કર્યા. ઉલટાનું તમે એને બહુ સરસ પ્રોત્સાહન કરાવી, બહુ સરસ નોલેજ આપ્યું. મેડમ એમાં તમને ગર્લ્સ છે એટલે ઘણી વખત કદાચ અમને ન કહી શકતી હોય, પપ્પાને ન કહી શકતી, તમારી પાસે એવો કોઈ ક્વેશ્ચન્સ આવ્યા હશે કે જે? નહીં કોઈ પણ નહીં, વગર સ્ટ્રેસે અને મોટિવેટ, મેઇન તો એને મોટિવેટની જરૂર હતી. સારું કામ કરી. હા, સારું કામ. અને તમારા તરફથી વધારે સારું એને એમાં મળ્યું છે કે મોટિવેટ કરીને એને બધું આગળ કર્યું. અમને સરસ. ઘણો સેટિસ્ફેક્શન છે સર. અમારું જે રાઈટ છે અમારા માટે બહુ ઘણું. ચાલો તો અમારા માટે તો બહુ આ એપ્રિશિએશન જ અમારું વર્કનું સેટિસ્ફેક્શન આપશે. તમને કઈ એને આ જર્ની દરમિયાન કોઈ દિવસ આવીને કે ભાઈ આટલું અમને સ્ટ્રેસ આવે છે કે આટલું બધું નહીં ભેગું થાય, એક સ્ટાન્ડર્ડ વર્ડ્સ બધા બોલતા હોય, મારાથી ભેગું નથી થતું? ક્યારેય નહીં. કોઈ દિવસ નહીં. ફરિયાદ જ કોઈ દિવસ નથી. કોઈ કમ્પ્લેન જ નથી અમારી. શું વાત છે. સરસ. મને હાઈ ક્લાસમાં બહુ મજા આવી હતી. આ ખબર હોય તો પેલા મેં સ્કૂલ જોઈન કરી ન કરતી કે સારી રીતે હોય છે.